ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું એકદમ નવા મસાલા સાથે ગુવારનું શાક। તો ફ્રેન્ડ્સ, દરેક ઘરમાં ગુવારનું શાક અલગ અલગ રીતે બનતું હોય છે, પણ આજે હું તમારી સાથે એકદમ સ્પેશિયલ મસાલા સાથે નવું જ ગુવારનું શાક શેર કરું છું। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો, અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે। તો ચાલો બનાવીએ ચટપટા મસાલા સાથે નવું જ ગુવારનું શાક। તો ગુવારનું એકદમ નવું અને ચટપટું શાક બનાવવા માટે અહીંયા મેં 150 ગ્રામ ગુવાર લીધેલું છે। આ દેશી ગુવાર છે એટલે સ્વાદમાં ખૂબ જ મીઠો હોય છે, અને ગુવારની પસંદગી કરવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે પાતળી સિંગનો ગુવાર હોય એવો ગુવાર લેવાનો, જેથી ગુવારનો સ્વાદ એકદમ સરસ આવે। હવે શાક બનાવતા પહેલા શાકમાં ઉમેરવા માટે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લેશું। તો સમારેલો ગુવાર સાઈડ પર રાખી દેશું, અને એક મિક્સર જારમાં 15 થી 20 કાચા સિંગદાણા લેશું, એ ઉમેરશું। સાથે 2 ચમચી જેટલા ભાવનગરી ગાંઠિયા છે। ભાવનગરી ગાંઠિયાની જગ્યાએ તમે ચવાણું કે પાપડી ગાંઠિયાનો ઉપયોગ કરી શકો છો, અને જો તમારા ઘરમાં કોઈ ફરસાણ ન હોય તો 2 ચમચી જેટલો ચણાનો લોટ શેકી અને ઉપયોગમાં લેવાનો। તો ગાંઠિયા પણ મિક્સર જારમાં ઉમેરી દેશું। ગાંઠિયાની સાથે જ 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1.5 ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું, અને સાથે જ 1 ચમચી ગોળ પણ ઉમેરી દેશું। બધું જ સારી રીતે પીસી લેશું। અહીં આપણો ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે। હવે શાક બનાવશું। શાક આપણે કુકરમાં બનાવશું। તો ગેસ પર કુકર મૂકેલું છે, અને કુકરમાં 3 મોટા ચમચા જેટલું તેલ ઉમેરશું। તેલનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। તેલ ગરમ થઈ ગયું છે, તો ચપટી જેટલી જ રાઈ ઉમેરશું, સાથે એટલા જ પ્રમાણમાં જીરું પણ ઉમેરી દેશું। અને ગુવારનું શાક પચવામાં એકદમ હળવું રહે એટલે અડધી ચમચી જેટલો અજમો ઉમેરશું। અજમો આ રીતે હાથેથી ચોળી અને કુકરમાં ઉમેરી દેશું। કુકરમાં ઉમેરેલી બધી જ સામગ્રી એકદમ સારી રીતે કકડી ગઈ છે, તો હિંગ ઉમેરશું, અને સાથે જ 2 મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી છે એ ઉમેરી દઈશું। મિક્સ કરી લેશું। હવે ટમેટાની પ્યુરી તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળી લેશું। તમે ઈચ્છો તો ટમેટાના ટુકડા કરીને પણ ઉમેરી શકો છો, પણ આ રીતે ટમેટાની પ્યુરી કરી અને તમે જ્યારે શાકમાં ઉમેરો ત્યારે શાકનો રસો ઘટ થશે, સાથે ટમેટાનો સ્વાદ પણ શાકમાં બહુ સરસ આવશે। અહીંયા જુઓ કે થોડી જ વારમાં ટમેટાની પ્યુરી એકદમ સરસ સંતળાઈ ગઈ છે, અને તેલ અલગ પડવા માંડ્યું છે। તો ટમેટાની સાથે જ અડધી ચમચી જેટલી લસણવાળી ચટણી ઉમેરું છું। ગુવારના શાકમાં લસણનો બહુ સરસ સ્વાદ આવે છે, પણ જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું। લસણવાળી ચટણી પણ ટમેટાની પ્યુરી સાથે એકદમ સરસ મિક્સ કરી લીધી છે। હવે ટમેટાની પ્યુરી સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, અને જે આપણે મસાલો તૈયાર કરીને રાખેલો છે મસાલો પણ કુકરમાં ઉમેરી દઈશું। મસાલો ટમેટાની ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું। ઉમેરેલો મસાલો બળે નહીં એ માટે આપણે થોડું પાણી પણ ઉમેરી દઈશું, અને ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરશું। મસાલા સાંતળીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની, જેથી મસાલાનો પ્રોપર સ્વાદ શાકમાં એકદમ સારી રીતે આવી જાય। હવે અહીંયા તમે જુઓ કે આપણે કુકરમાં પાણી ઉમેરેલું, પાણી પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, અને ગ્રેવી ઉકળવા માંડી છે। તો જે સમારીને રાખેલો ગુવાર છે એ કુકરમાં ઉમેરી દઈશું, અને સારી રીતે મિક્સ કરી લેશું। અહીંયા બધું જ સારી રીતે મિક્સ કરી દીધું છે। ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખશું। અહીંયા કુકરમાં બધી જ વસ્તુ ઉમેરી દીધા પછી આપણે હળદર ઉમેરવાનું તો રહી જ ગયું, તો થોડી હળદર પણ ઉમેરી દઈશું, અને હળદર પણ મસાલા સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું।
કુકરનું ઢાંકણ પેક કરી દઈશું અને કુકરમાં 4 સીટી થવા દઈશું. અહીંયા કુકરમાં સીટી થઈ ગઈ છે. શાક ચેક કરી લઈ. વાવ, શાકનું ઢાંકણ ખોલતા જ એકદમ સરસ સુગંધ આવી રહી છે અને શાકનો કલર અને ટેક્સચર તો તમે જુઓ. હવે શાકમાં ઉપરથી 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું અને થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું અને તૈયાર થયેલું ગરમા ગરમ શાક સર્વ કરશું. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ મસાલા સાથે નવી રીતે બનેલું ગુવારનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવા સ્વાદ સાથે બનેલા ગુવારના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.